ಸ್ಮಿತ ರುಚಿರ್ ಪೂರ್ಣೇಂದುವದನ ಪ್ರಫುಲ್ಲಾಂಬೋ ಜನ್ಮಚ್ಛದ ಸದೃಶ ಶೋಭಾಕ್ಷಿಯುಗಲ ಕೃಪಾಪಾರವಾರ ಶ್ರಿತ ಸಕಲ ಜೀವಾತಿ ಸುಖದೋ ಮಹಾಶ್ರೇಯೋ ಮೂರ್ತಿರ್ ಜಯತಿ ಸಹಿ ನಾರಾಯಣ ಮುನಿ ವರ್ಣಿವೇಶ ರಮಣೀಯ ದರ್ಶನಂ ಮಂದಹಾಸ ರುಚಿರಾದ್ನನಾಂಬುಜಂ ಪೂಜಿತಂ ಸುರನರೋತ್ತಮೇರ ಮುದಾ ಧರ್ಮನಂದನಮಹಂ ವಿಚಿಂತಯೇ. ಓಂ ಮಯ ಅವತಾರಿಣೆ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣಾಯ ನಮೋ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಹರಿಕೃಷ್ಣಾಯ ನಮೋ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಪೂರ್ಣಪುರುಷೋತ್ತಮಾಯ ನಮೋ ನಮಃ. ಬೋಲೋ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣ ಭಗವಾನ್ ಶ್ರೀ ಹರಿಕೃಷ್ಣ ಮಹಾರಾಜನಿ ಜಯ. ಶ್ರೀ ಘನಶ್ಯಾಮ ಮಹಾರಾಜನಿ ಜಯ. ಬಧಾಯ ಭಕ್ತೋನೆ ಖೂಬ ಎತ್ತಿ ಜೈ ಸ್ವಾಮಿನಾರಾಯಣ. સદગુરુ આધારાનંદ સ્વામી શ્રી હરિચરિત્રમ સાગર ગ્રંથની અંદર પૂર ચોથું અને તરંગ 50 એમાં છેલ્લે ભગવાન શ્રીહરિની લીલા લખતા લખે છે કે મહારાજ બોટાદથી ચાલી નીકળ્યા છે અને મહારાજ સુખભાદર નદી ત્યાં પહોંચ્યા છે. લોયાના સુરાખાચરાદિક ભક્તો મહારાજને લેવા માટે આવ્યા. મહારાજને નાગડકા જવાની કંઈક ઈચ્છા છે. મહારાજ નાગડકા તરફ જ્યારે જવા તૈયાર થાય છે ત્યારે લોયાવાસીઓ જે હતા એ બધાએ મહારાજને વિનંતી કરે છે. મહારાજ એના ભાવને લઈ મરક મરક હસતા થકા ઘોડી પાછી વાળે છે અને લોયાના પાદરની અંદર તંબુને વિશે મહારાજ વિરાજમાન છે. ત્યાંથી આગળ સ્વામી કથા લખે છે. મુક્તમુનિ ઉત્તમ રાજાને આ કથા સંભળાવે છે. પૂર ચોથું તરંગ 51. હરિજન લોયા ગામ કે અતિ પ્રેમી અપાર જો જો જોએ સમાન હી સોલાએ તે વાર જો જો જોએ સમાન હી સોલાએ તે વાર જાકુ જે હી પર હેત હે કઠિન ન કરનો તાહી હિત વચન કરનો જોયતી કઠિન પરત હે વાહી હિત વચન કરનો જોયતી કઠિન પરત હે વાહી. લોયા ગામના હરિભક્તો ઘણા પ્રેમી હતા. શ્રીહરિને માટે જે જે સામાન જોઈતો હતો તે બધું તરત જ લઈ આવ્યા. આપણે ભાગ્યશાળી તો ખરા, 2073ની શરૂઆતની અંદર શ્રી હરિચરિતનો સાગર ગ્રંથ એ લોયા ગામની અંદર પ્રવેશ્યો છે. એટલે 2073ની સાલ લોયાધામ પરિવાર માટે સારામાં સારી નીવડવાની. બધી સાલોન બધી પળોન બધા દિવસ સારા જ છે, પરંતુ આપણી એક ભાવના કે મહારાજ આજે લોયા ગામમાં આવ્યા અને ભાઈબીજ છે એટલે મહારાજ આવે એટલે રસોઈ તો સારી પ્રેમી ભક્તો કરે જ ને. લોયા ગામના ભક્તો બહુ પ્રેમી હતા, બધો જ સામાન લઈ આવ્યા. હવે સ્વામી લોયા ગામના હરિભક્તો જે સામાન લઈને આવ્યા, પ્રેમી હતા, એમનો જે પ્રેમ છે, એમનો ભાવ છે, એને જોઈને ગ્રંથ કરતા થોડીક વાતો એમના ભાવ ઉપરથી આપણને ઉપદેશ મળે એવી લખે છે. ગ્રંથ લીલાનો લખાતો હોય, ગ્રંથ ધર્મ સંબંધી લખાતો હોય, એ ગ્રંથોની અંદર લીલાઓની સાથે સાથે આપણા જીવાત્માઓનું કલ્યાણ થાય,
આપણે મોક્ષના માર્ગે ચાલી શકીએ એવા ઉપદેશ લેખક કોઈને કોઈ પ્રસંગ દ્વારા ઊભો કરતા હોય છે. તો લોયાના પ્રેમી ભક્તોનો ભાવ જોયો, હવે સ્વામી એની ઉપર ચિંતન કરીને આપણને કંઈક સમજાવે છે. જાકુ જેહી પર હેત હે કઠિન ન કરનો તાહી, હિત વચન કરનો જોયતી કઠિન પરત હે વાહી. જેને જેના ઉપર હેત હોય તેને તેના માટે કોઈ પણ કામ કરવું કઠણ લાગતું નથી, અને હેત વિના જે કરવું પડે તે અતિ કઠણ પડે છે. સ્વામીએ આપણા આત્માને સમજાવવા માટે આ વાત લખી છે. લોયા ગામના પ્રેમી ભક્તો એટલા પ્રેમી છે કે એને મહારાજને માટે કંઈ પણ લાવવાનું થાય છે, મહારાજને માટે જે કંઈ કરવાનું થાય છે કાંઈ કઠણ નથી પડતું, કારણ કે એની પાસે વિશુદ્ધ પ્રેમ છે. કોઈ પણ વ્યક્તિને પરમાત્મા સાથે, પરમાત્માના સંત સાથે, પરમાત્માના ભક્ત સાથે પ્રેમ હોય એના માટે એને કરવું કાંઈ કઠણ પડે નહીં. સ્વામી અહીં લોકની રીત લખી છે કે લોકની અંદર પણ એક મા બાપને પોતાના દીકરા માટે કરવું, આખી જિંદગી મજૂરી કરવી પડે, કઠણ નથી પડતી. જન્મો જન્મથી આ જીવે પ્રેમ અનેક અનેક સ્વાર્થી વ્યક્તિઓ સાથે કર્યો છે, એની માટે એને બધું જ કર્યું છે. ક્યારેય થાક નથી લાગ્યો, ક્યારેય અભાવ નથી આવ્યો, એની પાછળ સતત બધું કરતો આવે છે. પ્રેમ હોય ત્યાં શું ન થાય, મહારાજે લોયાનું ત્રીજું વચનામૃત જે કીધું છે, મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચયવાળાનું, મહારાજ કે જેને ભગવાનને સંતનો મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય હોય, એવો પ્રેમ હોય, એ ભગવાનને સંતને અર્થે બધું જ કરી શકે. એમાં વાળાક દેશના આહિર પટેલ સામંતની વાત છે. મહારાજ પાસે ગયા જ્યારે લોયાના ત્રીજામાં મહારાજ સ્વયં જેનું નામ બોલ્યા, કેટલા ભાગ્યશાળી હોય, શા માટે એ બધાના લોયાના ત્રીજામાં નામ લખાયા, એ કેવા છે જેના નામ લખાયા છે, કેવા છે. સામંત પટેલ ગયા, મહારાજે કીધું અમારે થોડી રૂપિયાની જરૂર છે તો વ્યવસ્થા કરી આપો. સામંત પટેલને પૂછ્યું કે વ્યવસ્થા થશે? સામંત પટેલ કે થઈ જાય ને મહારાજ વ્યવસ્થા, અમારે પટેલોના ઘરમાં તો રૂપિયા હોય જ, એમ કહીને ઘરે ગયા. ઘરે જઈ ગાડું બળદ ભેંસો બધું વેચી દીધું, 4,500 રૂપિયા આવ્યા એ જમાનામાં, લઈને મહારાજ પાસે આવ્યા. મહારાજના ચરણોમાં કીધું, મહારાજ લો તમારે રૂપિયાની જરૂર હતી ને. ત્યારે મહારાજ કે આ તમે કેવી રીતે રૂપિયા લાવ્યા એ અમને કહો. અને ત્યારે સામંત પટેલ એમ બોલ્યા કે મહારાજ મારી પાસે હતા. મહારાજ કે સાચું બોલો. ત્યારે એને વાત જે સાચી હતી એ કીધી. મહારાજ કે 1,000 રૂપિયા રાખો, બાકીના 3,500 લઈ જાઓ, પાછી તમારી ભેંસો બળદને બધું છોડાવી લો. ત્યારે કે ના મહારાજ. મહારાજ કે પણ તમે આ બધું દઈ દેશો તમારા છોકરા ભૂખ્યા રહેશે. અરે મહારાજ, કણબીના છોકરા અને કુકડા કોઈ દી ભૂખ્યા ના મરે. તો મહારાજ કે શું કરશો? મહારાજ એક ગામથી બીજે ગામ જશું ને કોઈ ગામમાં જઈને ઉછીના પૈસા લઈશું, ઉધારે ને ખેડીશું ને પછી આપી દેશું, પણ આ રૂપિયા મારે જોતા નથી. અને ત્યારે મહારાજ એને ભેટી પડ્યા કે શું આની સમજણ છે? પ્રેમ છે ત્યાં બધું જ થાય છે. અમેરિકાની અંદર એક દંપતિ છે, કોઈ કારણસર એને એક વખત કોઈક સેવા સોંપવાનું થયું. સેવા બહુ મોટી નહોતી એના પ્રમાણે, $151 સેવા હશે, ઘણા વર્ષો થયા. $151 સેવા ભગવાન માટે જ હતી. ભગવાનના ઉપયોગમાં થાળ જ હતો. એક ઠાકોરજીનો થાળ કરે વર્ષમાં એક વખત તો એના જીવનું સારું થાય, આવી ભાવનાથી સંતે પ્રેરણા કરેલી કે તમારા જીવનની અંદર એક થાળ તો મહારાજને વર્ષની અંદર કરાવો. પણ એ પ્રેરણાને એમને ઝીલી નહીં, અને એમને એમ લાગ્યું કે ઓહો, અત્યારે તો ઘણી તકલીફ છે, આમાં થાળ કેમ થાય, બહુ તકલીફ છે. સંત કે કંઈ વાંધો નહીં, તકલીફ છે
તો ગ્રહસ્થને તકલીફ હોય તો સંત ક્યારેય પણ, સાચો સંત હોય એ ક્યારેય પણ ગ્રહસ્થને આગ્રહ ન કરે અને કરાય પણ નહીં. સંતને ચોક્કસ પ્રેરણા કરવા માટેનો રાઇટ ભગવાને આપ્યો છે, કારણ કે તો જ ગ્રહસ્થ આશ્રમના અંદર રહેલા ભગવાનના ભક્તો પોતાના ધનને ભગવાનને અર્થે વાપરી શકે, પોતાના તનને ભગવાનને અર્થે વાપરી શકે. પ્રેરણા કરવી પડે, કરવી પડે. તનની સેવા માટે કરવી પડે, મનની સેવા માટે કરવી પડે, અને ધનની સેવા માટે કરવી પડે, કરવી પડે. મહારાજને કહેવું પડતું હોય કે અમારે કડિયાના પગાર ચડી ગયા છે, તો આ પૃથ્વી પર બીજો કોઈ એવો છે જ નહીં જેને પ્રેરણા ના કરવી પડે. કોઈ એમ કે હું પ્રેરણા અમે કરતા નથી કે અમે કહેતા નથી, પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે ક્યાંક તો કહેવાતું જ હોય. કોઈને જણાવવું તો પડે જ કે આ આયોજન છે. એ હરિભગતે સેવા ત્યારે ના કરી, થોડો સમય થયો એ જ સંતની પાસે એ હરિભગત આવ્યા, આવીને કે મારો છોકરો છે મને છેતરી ગયો. શું છેતરી ગયો? અરે અમે લેબર જોબો કરીને ભેગું કરી એને ગાડી લઈ દીધી, $35,000 ગાડી લઈ દીધી, $70,000 ફી ભરી, અમને બનાવીને ક્યાંનો ક્યાં કયા સ્ટેટમાં ફરવા જતો રહ્યો, અને 6-8 મહિના પછી બધાય રૂપિયાની ગાડીને બધું વેચી અને આવ્યો છે, અને હવે ફી ભરી એ ગઈ, ગાડી લીધી એ ગયું, આવું થયું. ઓલા સંતને થયું, મેં તો મહારાજ માટે ખાલી કેટલા કીધા હતા, એ મહારાજ માટે એટલે મહારાજને તો કાંઈ જોતું નથી, એના જીવનું સારું થાય એટલે કીધું હતું, તો ના થયો થાળ, અને આની માટે આટલું થયું. તોય 1 મહિના પછી એ જ વ્યક્તિ ફરીથી નવી ગાડી લઈ, અને જ્યારે એ સંત પાસે પૂજન કરાવવા આવે, સંતે પૂછ્યું કે કેમ નવી ગાડી કોના માટે? ઓલા માટે. કે કેમ ઓલા માટે? પણ એને તમને કેટલું નુકસાન કર્યું છે. અરે સ્વામી, એકનો એક છે. ફરીથી એને સમજાવ્યો છે, ભાઈ ભણી લે, ભણી લે ને સ્વામી, એને ના ભણે તો કાંઈ નહીં, પણ એકવાર ગાડી હારી હોય ને થોડો ઘણો હરખો થઈ જાય તો લગ્ન થઈ જાય એના, એટલે ફરીથી પાછી આ 30,000 ગાડી લીધી છે. ઓહો, ત્યારે વિચાર આવે, આ જીવને દેહને દેહના સંબંધી માટે બળદ કરતાં પણ વધારે મજૂરી કરતાં થાક નથી લાગતો, કૃતજ્ઞ લોકો માટે ઘસાતા થાક નથી લાગતો, જે લોકો એને પાણી પાવા નથી ઊભા રહેતા એને પણ હજુ મારે કંઈક દેવું છે એવી ભાવનામાં થાક નથી લાગતો, અને એનો પ્રેમ ટૂંકો પડે પરમાત્મા પાસે, એનો પ્રેમ ટૂંકો પડે ભગવાનના સંત પાસે, એનો પ્રેમ ટૂંકો પડે ભગવાનના ભક્ત પાસે, ત્યારે એના મનુષ્ય જીવનના જે શ્વાસ છે એ તો ધમન જેવા છે. એને મનુષ્ય જન્મ ન મળ્યો હોત તો પણ કોઈ ફેર પડવા વાળો નહોતો, એને સારા પરિવારમાં જન્મ ન મળ્યો હોત તો પણ કાંઈ ફેર પડત નહીં. માટે આ વાતથી, સ્વામીની આ ટકોરથી આપણે આપણા જીવનમાં નિર્ધાર કરીએ કે સાચો પ્રેમ આપણે મહારાજ, મહારાજના સંતો અને મહારાજના ભક્તોમાં કરવો છે, સાચો પ્રેમ ત્યાં કરવો છે. એની માટે કરવું કાંઈ કઠણ ના પડે. આ લોયાધામ પરિવારની અંદર એવા આત્મીય ભક્તો છે કે જેને કોઈ પણ પ્રકારની આજ્ઞા કરવામાં આવે તો બધું અડધી રાત્રે પણ ઠાકોરજીની, સંતોની, ભક્તોની સેવામાં દોડીને જાય, દોડીને જાય. જેને કહેતા સંકોચ ન થાય કે આમ અત્યારે રાત્રે 2 વાગે આને ફોન કરાય, એવા તો કેટલા અઢળક પરિવારો છે, અઢળક પરિવારો છે. તમે આ સાંભળવાવાળા એમાં કેટલાય એવા છો, અને જેને કચાશ હોય એ કચાશને ટાળવી, આપણે ભગવાન, ભગવાનના સંત, ભગવાનના ભક્ત એમાં સાચું હેત કરીશું એ જ કામ લાગવાનું છે, બીજા માટે કરેલું કાંઈ કામ નથી લાગવાનું. લોયાની અંદર મહારાજ જ્યારે પધાર્યા એ જ સમયે એક ચરિત્ર થયેલું કે એક કોઈ વૃદ્ધ ભૂદેવ હતા અને ત્યાં મહારાજ પાસે આવ્યા. મહારાજને એને કંઈક દેવું હતું, વૃદ્ધ બ્રાહ્મણ હતા, પોતાના માથા ઉપર બાંધેલી પાઘડી હતી, એ પાઘડીમાંથી 1 રૂપિયો છોડી અને એને મહારાજને દીધો. ત્યારે મહારાજે એવું કીધું સામે કે આ માથે ફાટેલું કપડું બાંધ્યું છે તે એ લેવું હતું ને, મને શું કરવા રૂપિયો દીધો?
ત્યારે લોયાની અંદર સુરાબાપુના દરબારમાં એ ભૂદેવ એમ બોલ્યા, મહારાજ એ તો ચાલે છે ને ચાલશે, ફાટેલું કપડું પાઘડી માથે બાંધેલી ચાલે છે ને ચાલશે, પણ મહારાજ જો હું નવી પાઘડી લઉં માથે બાંધવાની તો આ રૂપિયો તમને ક્યારે દઉં? અને આવા ભક્તો આજે આ સત્સંગની અંદર હજારો છે, હજારો છે. અમે એને બહુ નજીકથી જોયા છે, અનુભવ્યા છે. કેટલાય ભક્તોને જોઈએ, એક જ કપડાં એના 5 વર્ષથી જોતા હોઈએ, એક જ કપડાં. તમે એવું ન જાણશો કે સંતો કશું માર્કિંગ ન કરતા હોય. તમારા સમર્પણ, તમારી અંદર રહેલા એવા ભગવાનના ભક્તો કે જે લોકો પોતાને અર્થે જીવન નથી જીવતા, કેવળ સત્સંગને અર્થે જીવે છે, અને ભગવાન, ભગવાનના ગુરુજી જેવા મોટા પુરુષ, સંતો અને એવા વિચક્ષણ ભક્તો ઓળખે છે. જે લોકો ધારે તો વર્ષે વર્ષે સારી નવી ગાડીઓ લઈ શકે, સેકન્ડ હેન્ડેડ ગાડીઓ લઈને ફરતા હોય છે. કેમ? 5 રૂપિયા બચે તો સત્સંગને અર્થે વપરાય. અરે ઘણા ભક્તોની તો મેં ત્યાં સુધી જોયું છે, પેન્ટ હોય ને પેન્ટ, એ પેન્ટની સિલાઈ પણ, એની પેન્ટની સિલાઈ પણ એક ઉકેલીને પેન્ટ પહેરતા હોય. ઇન્ડિયાની અંદર ગરીબો ઘણી વખત એવી રીતે પેન્ટ પહેરે કે એને ટૂંકું પડતું હોય તો નીચેની સિલાઈ થોડી ઉકેલી નાખે, એટલે આમ એ ખોલી નાખે એટલે પેન્ટ થોડું લાંબુ થઈ જાય. એવા પણ અહીં જોયા છે, અમેરિકામાં છે, વિદેશોમાં છે એવા ભક્તો. પોતાને અર્થે કાંઈ નથી વાપરતા, પોતાને અર્થે નથી કોઈ દિવસે મોંઘા શાક લાવતા. 5 કે 7 ડોલરના 10 ડોલરના શાક હોય તો પોતા માટે ક્યારેય ઘરે લઈને ખાતા નથી. પરંતુ એ જ ઠાકોરજી સંતો કે સત્સંગને અર્થે ખર્ચવાનું હોય તો ખર્ચી જાણે છે, ખર્ચી જાણે છે. અને એવાને જો ન ઓળખે ને તો અમે ત્યાગી હોઈએ ને તોય કૃતજ્ઞ કહેવાય. એવાને ઓળખી રાખવા જોઈએ, અને ત્યારે એને ઓળખવાથી, એને જાણવાથી અમને પણ અડધી રાત્રે વિચાર આવે કે એક ગ્રહસ્થાશ્રમમાં રહેલો ભક્ત પોતા માટે નથી વાપરતો, આટલું સત્સંગને અર્થે કરે. આપણે ગઈકાલ 9 વર્ષ ઉજવ્યું, એ બેઠેલા ભક્તો સવારના કેટલા ભક્તો 4 વાગ્યાના ઘેરથી નીકળ્યા છે, અહીં આગળ 6 વાગે પહોંચ, 7 વાગે આરતીની અંદર ભક્તો પહોંચી ગયા. એ ભક્તો ઘણાક તો એવા હશે કે જેને 4 વાગે 5 વાગે નીકળવું પડ્યું હશે. અહીં મંદિરમાં રહેતા અમે સંતો જે ટાઈમે બાથરૂમમાં નાવા ગયા હોય ત્યારે તો એ પૂજા પરવારીને ગાડીએ બેઠા હોય. અમે બાથરૂમમાં સ્નાન કરવા ગયા ત્યારે પૂજા પરવારીને ગાડીમાં બેઠા હોય, અને ગાડીમાં બેસીને અહીં આવે, અહીં આવીને ભજન કીર્તન આખો દિવસ, કેટલા બધા પરિવારો અહીં રહ્યાને આખો દિવસ ભજન કર્યું. રાત્રે 10:30 વાગ્યા સુધી કાર્યક્રમ ચાલે અને ત્યાં સુધી બેઠા રહે. ઠેક રાત્રે ડેલાવરવાળા ચિરાગ ભગતને ભક્તો રાત્રે 1 વાગે ઘેર પહોંચે. કોઈ પેન્સિલ્વેનિયા જવાવાળા હશે, કોઈ અહીં ન્યૂજર્સીમાં દૂર દૂર બોર્ડરો સુધી, ન્યૂજર્સીનો જે એન્ડ હશે ત્યાં રહે છે એવા ભક્તો જવાવાળા હશે. બધા 11:30 વાગે 12 વાગે પહોંચ્યા, કોઈ 1 વાગે પહોંચ્યા, અને હવારમાં પાછા 6 વાગે ઉઠીને જોબે જવાનું હોય. આ પ્રેમ વિના ન થાય. લોયા ધામ પરિવાર એ પ્રેમનો જ પરિવાર છે. લોયા ગામ એ જેમ પ્રેમી છે એમ લોયા ધામનો સિમ્બોલ આપણને મળ્યો છે, નાનો સૂનો ન સમજતા. ગુરુજી હમણાં જ શ્રીમદ સત્સંગીજીવનની કથામાં કીધું કે મને જેમ શ્વાસે શ્વાસે લોયા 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 થાય છે, એમ તમે બધા પણ આવે તમારા જીવની અંદર લોયા લોયા કરી મૂકો. લોયા ધામ પરિવારનો હું સભ્ય છું, એ જે એક કહેવાવું, એ જે ગણાવું, એ એક આપણું ગૌરવ છે, હમણાં જ એક ઇતર સંસ્થાના વ્યક્તિ આવેલા, ત્યાંના કાર્યકર છે, ખૂબ સારા હરિભગત છે. હજુ આ વાતને 2.5 કલાક જ થયા છે, 2.5 કલાકથી વધારે નથી થયા. આવીને બેઠા, થોડી વાર મેં વાતો કરી, બે હાથ જોડીને મને કે સ્વામી સાચી વાત કહું ને તો અમે પણ જે ઓર્ગેનાઇઝેશનમાં છીએ, મારા ભાઈ પણ ત્યાં આવે છે, પણ હું ને મારા ભાઈ ભેગા થયા, અમે કીધું કે બધું બધે જ સારું છે, ખરાબ તો ક્યાંય કોઈ જગ્યાએ નથી, બધું જ સારું છે. અમે જઈએ છીએ ને ત્યાંય સારું છે, બીજે બધે સારું, બધું સારું છે. પરંતુ જે
કથા વાર્તા માટેનો માહોલ, જે ભગવત ભક્તિવાળો માહોલ જે આ એક નાનકડા ટબુકડા મંદિરમાં જોવા મળે છે ને, એ અમને ક્યાંય જોવા નથી મળતો. અને એટલા માટે અહીં ખેંચાઈને આવવું પડે છે. અને મારા ભાઈ તો એમ મને કહેતા હતા કે મને કોઈ રાઈડ નથી, નહીં તો હું એ જ મંદિરની અંદર જઈને નિત્ય કથા વાર્તા સાંભળું, મારી ઉંમર થઈ છે કે બસ. શું જીતવાનું શું છે આ જગતની અંદર, મેળવવાનું છે શું? લોયાધામ ગુરુજીએ સ્થાપ્યું શા માટે? આ કથા વાર્તાને સત્સંગ, પાંચ ભગવાનના ભક્તોનો રાજીપો આ લોયાધામ પરિવારના સંતો ભક્તોને મળે છે. ઇતર જગ્યાએ સત્સંગની અંદર જ્યાં જ્યાં રહ્યા છે ત્યાંથી એના આશીર્વાદ મળે છે. ક્યાં ભક્તો ઓસ્ટ્રેલિયામાં રહેતા હોય, ક્યાં દુબઈમાં રહેતા હોય, ત્યાં બેઠા થકા રાજી થાય છે કે આ સાધુને, આ હરિભક્તો આ સારું કાર્ય કરે છે. બસ એટલું જ મેળવવાનું છે, મેળવવાનું બીજું કાંઈ નથી. એટલું મળ્યું, આપણે મોક્ષની બાજી જીતી ગયા. સંતો ભક્તોના હૃદયનો રાજીપો કોણ રાજી ના થાય? ગઈકાલ ભક્તો આટલું આ હવારથી હાંજુથી ભજન કર્યું, કોણ એવું હોય કે જેને એવું એને કહેવું જ ના પડે કે મારી પર રાજી થાવ? અહીંયા આગળ સ્ત્રી ભક્તોએ બેહી અને કેટલું 2 કલાક સુધી મહારાજની સામે ભજન કર્યું. આખો દી સેવા કરવાની, રસોડામાં સેવા કરવાની, 3 ટાણાનું રસોડું કરવાનું, રસોડું કરીને પાછું ભજન કરવાનું, ભજન કરીને કથા સાંભળવાની, કથા સાંભળીને વાસણ ધોવાના. એને એવું કહેવું ના પડે કે મારી પર રાજી થાવ. ઓટોમેટિક હૃદયમાંથી રાજીપો સ્રવી જાય, રાજીપો સ્રવી જાય. એને કહેવું ના પડે કે મહારાજમાં મને હેત થાય, મહારાજમાં ઓટોમેટિક એવા ભક્તોને હેત થઈ જ જાય, કારણ કે રાજીપો છે. અને કદાચ ગમે એવી કસર હોય પણ કોઈ ભગવાન ને ભગવાનના મોટા પુરુષ ગુરુજી જેવા એનો રાજીપો છે ને, એ જ કામ કરશે. સંતો ભક્તોનો રાજીપો છે ને, બહુ કામ કરશે. આજે કદાચ એનું ફળ આપણને ઓછું દેખાય, વધારે દેખાય, પણ જ્યારે આપણા છેલ્લા શ્વાસ ગણાતા હશે ત્યારે રાજીપો, જે રાજીપો લીધેલો છે ને, અઢળક બધી બાજુથી એટલો બધો આપણને એટલો સપોર્ટ આપશે કે ગમે એવી દેહમાં વ્યાધિ હશે એ વ્યાધિની વચ્ચે પણ આપણે મસ્ત હોઈશું, ગમે એવી દેહમાં પીડા હશે એની વચ્ચે પણ આપણે મસ્ત હોઈશું. માટે ભગવાન ને ભગવાનના સંતો ભક્તોમાં પ્રેમી થવું, બીજા બધા માટે આપણે બહુ કર્યું, દેહ ને દેહના સંબંધી માટે બહુ કર્યું, આપણે સ્વાર્થી જગત માટે બહુ કર્યું, હવે એને ગૌણ કરી દઈએ. એને ગૌણ કરીને બસ પ્રેમ ભગવાન ને ભગવાનના સંતો ભક્તો માટે થયો છે, પરંતુ તૃપ્ત ન થઈ જતા કે આટલું બહુ થઈ ગયું. હજુ થવું છે, હજુ થવું છે. હું જ્યારે સારું કહું છું ત્યારે હંમેશા ચેતવું છું કે ક્યારેય પણ થોડુંક આપણને સારું થયું ક્યારેય અટકી નહીં જવાનું, હજુ મારે મેળવવું છે, હજુ મેળવવું છે, હજુ રાજીપો લેવો છે. શા માટે અટકવાનું? રાજીપો તો જેટલો લઈએ એટલો ઓછો છે. અંતિમ શ્વાસે પણ જો રાજીપો મળતો હોય ને તો મેળવવા મહેનત કરવી જોઈએ, મેળવવા મહેનત કરવી જોઈએ. માટે આ લોયાધામના પ્રેમી ભક્તોને જોઈને સ્વામીએ કીધું, જાકુ જે હી પર હે તહે કઠિન ન કરનો તાહી, હિત વચન કરનો જો અતિ કઠિન પરત હે વાહી. અને હેત વિના જે કરવું એ તો બહુ કઠિન પડે, હેત ના હોય અને કરવું પડે એ કઠિન પડે, બહુ જ કઠિન પડે. સંસારમાં આવી રીત છે તે બધે દેખાય છે. જેને ઘણો પ્રેમ હોય તેને માટે પોતાનું સર્વસ્વ ત્યાગવું પડે કે ઘર છોડવું પડે તો પણ કઠણ લાગતું નથી. આ દેશની અંદર 65 વર્ષની ઉપરના પણ દેશમાં રહે છે, પોતાના દીકરા દીકરીઓને પરિવારથી દૂર રહીને અને અહીં આગળ જોબો કરી અને રૂપિયા ઇન્ડિયા મોકલાવે છે, ઇલીગલ રહીને પણ મોકલાવે છે. એવા કેટલાય વડીલ માતાઓ છે કે વર્ષોથી આ દેશની અંદર રહી ઘેર ઘેર બેબી સિટિંગ કરી ઇન્ડિયાની અંદર છોકરાઓ માટે રૂપિયા મોકલાવે છે. ખોટું નથી, ખોટું કાંઈ નથી, આ બરાબર છે, યોગ્ય છે. પરંતુ ખબર હોવી જોઈએ કે દેહ ને દેહના સંબંધી માટે કરતા જો થાક નથી લાગતો તો ભગવાન ને ભગવાનના સંતો ભક્તોને સત્સંગ મારા આત્માને અર્થે,
મારા આત્માને અર્થે કરતાં મને કેમ થાક લાગે, કેમ થાક લાગે? શરીરને મને જોબ કરતાં થાક નથી લાગતો, ભજન કરતાં કેમ થાક લાગે છે? જોબ કરવાની હોય તો મને થાક ન લાગે, ભજન કરવાનું હોય, મંદિર જવાનું હોય, કથા સાંભળવાની હોય, કીર્તન કરવાનું હોય, મને થાક લાગે. દેહના સંબંધીઓ માટે રૂપિયા ખર્ચવાના હોય મને લોભ ન જાગે, અને સત્સંગને અર્થે 5 રૂપિયા ખર્ચવાના હોય, અરે મંદિર જશું તો 5 રૂપિયાનો ગેસ બળશે, આમ જશું તો આમ થશે, ગલ્લામાં જઈને રૂપિયો મૂકવો પડશે, એની અંદર વળી કોઈ સેવા આપશે તો પાછું એ આવશે. દેહના સંબંધી માટે કાંઈ નહીં, દેહના સંબંધી માટે 1000 પ્રકારના વ્યવહારો કરવા પડે, કોઈ થાક નહીં. સત્સંગને અર્થે કરતાં થાક, જોબ કરવામાં થાક નહીં, ભજન કરવામાં થાક, આ બધું એને ટાળવાનું છે, વિચારપૂર્વક ટાળવાનું છે. કરીએ છે જે કર્તવ્ય સમજીને કરવું જોઈએ, જેમ જરૂરિયાત હોય એમ જે કરે, ગૃહસ્થ આશ્રમમાં છો કરવું, પણ ભગવાન અને ભગવાનના સંત ભક્તોને અને સત્સંગને પ્રધાન રાખવાનું, પોતાના આત્માની ચિંતા વધારે કરવી અને એમ કરીને કરવું. જ્યાં ઘણો પ્રેમ હોય ત્યાં પોતાનું સર્વસ્વ ત્યાગવું પડે, ઘર છોડવું પડે તો પણ કઠણ લાગતું. દીકરા દીકરીઓ ઘર છોડીને જતા રહે છે, લગ્ન કરવા હોય, લવ મેરેજ કરવા હોય તો ઘર છોડવા, મા બાપ છોડવા, ગામ છોડવા, નાત છોડવા, પરિવારની સે શરમ છોડવા, બધું જ છોડવા તૈયાર થાય. અમારે તો લગ્ન કરવાના જ કરવાના, જો કરાવવા જ તમારે, તમે એગ્રી થતા હોય તો ભલે, બાકી અમે તમારે સંબંધ તોડવા તૈયાર છે. વાહ, ખોળામાં ઉછરેલો દીકરો, ખોળામાં ઉછરેલી દીકરી, જેને તમે માથે હાથ મૂકીને મોટા કર્યા, એ તમારા વિરોધમાં જઈને લગ્ન કરવા તૈયાર થાય, એ શું છે? પ્રેમ છે. એને બસ હેત થઈ ગયું, મા બાપને બધું જ છોડવા તૈયાર થાય. તો પુરુષોત્તમ નારાયણ માટે મારે શું ન છૂટે? અને એવા ભક્તો પણ આ સત્સંગમાં છે, એવા ભક્તો પણ આ પરિવારમાં છે કે જેને ભગવાનને ભજવા માટે પરનેલા પુરુષના ત્યાગ કર્યા હોય, મા બાપના ત્યાગ કર્યા હોય, દીકરા દીકરીઓના ત્યાગ કર્યા હોય, એવા પ્રગટ આપણી વચ્ચે જ, આપણી નજરની સામે કેટલાને આપણે જોઈએ છે. એ સાચો પ્રેમ એને ભગવાનમાં થઈ ગયો. એટલે રાજા પ્રિયવ્રત, ઉત્તાનપાદ, ભરત અને બલિ એ બધાએ ભગવાનને માટે પોતાનો રાજપાટ વગેરે અનંત વસ્તુઓને ભોગ સુખનો ત્યાગ કર્યો હતો. ભરતજી આટલું બધું છોડીને નીકળે, આખી પૃથ્વીનું રાજ છોડીને નીકળે, આપણી કોની પાસે પૃથ્વીનું રાજ છે? આપણી પાસે માંડ 5000 સ્ક્વેર ફૂટનો પ્લોટ હોય એને હપ્તો ભરતા હોઈએ, એ પૂરેપૂરો આપણો નહીં, એનોય હપ્તો હાલે છે. આવે તોય એટલું આપણાથી જે દુઃખરૂપ છે એ ન છૂટે. અને આ લોકો ભગવાનને માટે મોટા મોટા રાજ છોડીને નીકળી ગયા, કારણ કે ભગવાનમાં હેત થઈ ગયું. માટે પુરુષોત્તમ નારાયણમાં હેત કરવું, ઘનશ્યામ મહારાજમાં હેત કરવું, હરિકૃષ્ણ મહારાજમાં હેત કરવું, કે જે હેતે કરીને આપણને આ જગત ગૌણ થાય, અને જગત ગૌણ થાય ને ભગવાન પ્રધાન થાય, આપણા આત્માની, આત્માનું કલ્યાણ કરવાની આપણને ખેવ ના જાગે. અપનો હી જાનત જેતા, મેરું સમ અનુલગત તેતા, અપનો જો જાનત ના જાય, અપનો જો જાનત ના જાય, અનુસમ મેરું હોવત તાઈ, અનુસમ મેરું હોવત તાઈ. જીવ જેને પોતાનું જાણે તે અનુસમાન હોવા છતાં મેરુના જેટલું મહાન લાગે, અને જેને પોતાનું ન મનાય તે મેરુના જેવું મહાન હોવા છતાં અનુના જેવું થોડું મનાય છે. હાવ નાની અમથી વસ્તી હોય, સૌથી પહેલાં તો આધ્યાત્મનો વિચાર કરીએ આપણે. અનુસરખો ગુણ હોય પોતાનો, અનુસરખો, થોડુંક શાક સાફ સફાઈ કરવાનો ગુણ હોય, એને એવડો મોટો માને, ઓહો સાફ સફાઈ કોણ કરે, હું જ કરું, સાફ સફાઈ તો આપણે જ કરીએ, ગમે ત્યાં ગંદુ હોય આપણે જ સાફ કરી દઈએ, એટલો મોટો ગુણ માને, નાનો અમથો ગુણ પણ પોતાનો એને મેરું જેવો માને, અને બીજાના મેરું જેવા હોય ને, હા એ તો એ કરે છે પણ એમાંથી આમ છે, હા તપ કરે છે પણ એ તો દેખાડવું છે,
ભજન કરે છે પણ હવે જોયું સ્વભાવ તો ટળતો નથી, એને હાવાનું કરી દે. આ અધ્યાત્મનો પ્રોબ્લેમ. પણ અધ્યાત્મમાં એમ શીખવાનું, ભગવાનના ભક્તોના ગુણ અણુ જેવા હોય એને મેરુ જેવા કરવા, આપણા મેરુ જેવા હોય એને અણુ જેવા કરવા. હમણાં સ્વામી આગળ શીખવાડશે. પણ અહીં એમ કે છે, જીવ જેને પોતાનું જાણે એ અણુ સમાન હોવા છતાં મેરુના જેટલું મહાન લાગે. એક ગામની અંદર, લીમડી ગામની અંદર, એક કોઈક વાણિયો હતો અને એની ઘરવાળી પિયર ગઈ. તે પિયર ગઈ અને પિયર ગઈ તે ગઈ. હવે આ દેહનો તો કોઈ નિર્ધાર જ નથી. અંત્યના 30માં મહારાજ કે આ ગળીએ ના પડે મરી જવું છે, આવું અનુસંધાન અમને નિત્ય રહે છે. બોલો આપણને કેટલું રહે, થોડું વિચારવું. મહારાજ કે 5 અનુસંધાન અમને નિત્ય રહે છે, એમાંનું પહેલું જ અનુસંધાન આ ઘડીએ આ પડે મરી જવું છે. વાત સાચી છે, પરંતુ અનુસંધાન નથી. બાઈ ગઈ, મરી ગઈ. એમાં હવે એ જમાનો એટલે કાગળ આવ્યો કે બાઈ મરી ગઈ છે, આ કાંઈ ન્યા ગયો નહીં ને આમ પેલા લોકોએ બાળી નાખી બાઈને. કાગળ આવ્યો એટલે કાગળે સ્નાન કરી લીધું આને, પણ આને મગજમાંથી જાય નહીં કે ના મરે તો નહીં. યારી મરે એવી નહોતી, મરે એવી નહોતી, પણ મરી ગઈ છે. બધાએ કે આ કાગળ આવે સાચો એટલે ઘરમાં બધાએ સ્નાન કરી લીધું લીમડીમાં, પણ એને શું કરેલું, ઓલી બાઈને વાળમાં નાખવા માટેનું જે કચોળું હતું, એટલે તેલ હોય વાટકીમાં, તેલ માથામાં નાખવાનું, એને કચોળું કહેવાય. એ જે વાટકી તેલવાળી, એ આને હંગરીને રાખી મૂકેલી. એ શું કરે, કચોળું સામે મૂકીને બસ એને જોયા કરે. અને એને જોવે એટલે ઓલી બાઈ એની યારે જે વાતો કરતી, બેસતી, બોલતી, એ બધું એને યાદ આવે. બસ એના સુખમાં રહે. હવે દુઃખમાં સુખમાં એ તો અમારો વિષય નથી. એ તમને અનુભવ હોય, દુઃખ થાય કે સુખ થાય એ કચોળું જોઈને, પણ એ બસ એને જોવે એટલે એને ઓલી યાદ આવે, અને યાદ આવે ને એટલે એને થોડો આમ આનંદ થાય. એમાં અક્ષરાનંદ સ્વામી ત્યાં પહોંચી ગયા. તે અક્ષરાનંદ સ્વામી ગયા એટલે આને કીધું કે સ્વામી હરિભગત હતા, હરિભગત હતા, અને સ્વામી એને ઘેર પહોંચ્યા. હરિભગત હોવાથી સમજણની શુદ્ધિ ના કરીએ તો પાકા હરિભગત થવાતું નથી. આ કથા વાર્તા સમજણની શુદ્ધિ માટે છે. આ રોજ ઉઠીને સવાર સાંજ વાતો કરવા પાછળનો સંતોનો ઉદ્દેશ અમારા અને તમારે બેયની સમજણની શુદ્ધિ થાય. આ મોટા પુરુષો વાતો કરે છે ગ્રંથ દ્વારા, હું ને તમે બંને શ્રોતા છીએ. વક્તા તો આ મહાપુરુષો છે, હું તમે બંને શ્રોતા છીએ, અને આપણે આપણા આત્માને નિત્ય ચોખ્ખી સમજણે યુક્ત કરવાનો છે. કારણ કે હરિભગત થવાથી કે સંત થઈ જવાથી પણ, સાધુ થઈ જવાથી પણ સમજણની શુદ્ધિ સંપૂર્ણ થઈ જતી નથી. સમજણની શુદ્ધિ રોજ થોડી થોડી કરવાથી રોજ થોડું થોડું ઉપર ઉઠાય છે. અને એવા ઉઠીને પરમ ભાગવત જ્યારે આપણે બનીએ, પરમ એકાંતિક આપણે બનીએ, અને ત્યારે આપણું લક્ષ્ય પૂરું થયું કહેવાય. ઓલું કચોળું સ્વામીને બતાવીને એટલે એને એમ કીધું સ્વામીને, સ્વામી કાગળે સ્નાન કર્યું છે પણ હવે મને એવું લાગે છે કે મરી ના હોય. હેત બહુ હોય ને એના પ્રત્યે, એવો જ એના જો અચાનક સમાચાર મળે કે આવું થયું, ના હોય એમ તરત જ એમ થાય, કારણ કે હેત બહુ છે ને એટલે. એટલે સ્વામી મને હજુ સાચું લાગતું નથી, કાગળે સ્નાન કર્યું છે. સ્વામી કે પણ આપણે રેલવે લાઇન તો નાખેલી છે સરકારે, અને ગાડી તો જાય છે, જઈ આવો ને તપાસ કરી આવો ને. ગઈ હોય તો બસ ભાઈ પતી ગયું, અને જો જીવતી હોય પાછી લઈ આવો. પણ આમ તમે વિચારોમાં સંકલ્પમાં રહો કે તો મરી નથી, હજુ જીવતી હોય ને કાગળ આવ્યો, આ બે કેવી રીતે હોય? કે સ્વામી તો પિયરિયાને કદાચ આને જઈને કીધું હોય ને પિયરિયાને મારી યારે ઓછું ફાવે એમ કહી દીધું હોય ને કાગળ લખી દીધું હોય, પણ એ તો જીવતી જ હોય. હા સ્વામી મરે એવી નહોતી કે? બોલો આવો વિશ્વાસ, મરે એવી નહોતી, મારે એવી હશે કદાચ. સ્વામી કે આ આ કચોળું કેમ પડ્યું છે? સ્વામી સ્વામી કે એ તેલ લાવો કે આ કચોળું એમ. સ્વામી આ કચોડામાંથી તેલ માથામાં નાખતી. તે સ્વામી કચોળું લઈ અને ચૂલો હળકતો ને એમાં નાખવા ગયા.
સ્વામીનો હાથ ઝાલી લીધો. અરે સ્વામી, કે આ સ્વામી કે આવે આને શું કરવું છે, એ મરી ગઈ, આવે આને તો નાખી દો. સ્વામી, ના ના ના, કે એને નાખી દો તો મારો જીવ નીકળી જાય, કે એ તો એને જોઉં ને ત્યારે મને એ સાંભળે, કે એ મરી ગઈ છે તો હું તપાસ કરીશ, જો મરી ગઈ હશે તો એ કચોડું તો સાચવીને રાખીશ, કારણ કે આને જોઉં એટલે મને એ સાંભળે, જો આને કોક નાખી દેશો એ મારો જીવ નીકળી જાય, કચોડામાં શું લેવાનું છે. પણ જીવને સ્ત્રીમાં હેત છે એના કારણે ન્યાય થાય છે. આ તો એક દ્રષ્ટાંત છે. જે વસ્તુ પોતાની મનાઈ હોય એને મેરુ સમાન માને. એક ભાઈને કહી કે એના ઘરમાં મૃત્યુ પ્રસંગ આવ્યો. એક મહાત્મા કે જો આ તો પાણીની પરબ છે, આત્માઓ ભેગા થાય, છૂટા પડે, એમાં દુઃખ નહીં કરવાનું, આ તો ક્રમ છે, આ તો સંસારનો ક્રમ છે, જન્મને મૃત્યુ એ તો દરેકના માથે લખેલું છે. પરને કહેવામાં પ્રવીણ પૂરો, પોતાનું તો તું ન પેખે રે, સામાને શીખ દેવામાં છો સૂરો, નિજ દોષ ને દેખે રે. નિષ્કુળાન સ્વામી લખ્યું, બીજાને ઉપદેશ આપવો બહુ મીઠો લાગે, બીજાને સમજાઈ દઉં આ વાત, એ બધાને સારી લાગે, બધાને સારી લાગે. હા, ફરજ સમજીને સમજાવવી એનો વાંધો નથી, પરંતુ બસ બીજાને સમજાવવાનો જો શોખ જાગી જાય ને તો. ગુણાદિતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે જેવું બીજાને સમજાવવાનો આગ્રહ છે એવો પોતાને સમજવાનો આગ્રહ હોય, અને જેવો બીજાના દોષ જોવાનો આગ્રહ છે એવો પોતાના દોષ ટાળવાનો આગ્રહ હોય તો કસર જ રહે નહીં. આ જીવને બહુ પ્રકારનું, પહેલાં દોષ ઓળખાતો ના હોય પોતાનો, પછી દોષ ઓળખાતો થાય ને થોડો ઘણો આમ થઈ જાય, અને પછી જો બીજાને સમજાવતો થઈ ગયો પછી એને એ જ તાન ચડે, બીજાને સમજાવી દઉં, ઉપાસના બીજાને સમજાવી દઉં, મૂર્તિ બીજાને અખંડ વૃત્તિ કરાવી દઉં, જ્ઞાન બીજાને દઈ દઉં, ધર્મવાળા કરી દઉં, આવું થાય. પણ જેવું બીજાને સમજાવવાનો આગ્રહ છે એવો પોતાને હોય તો વાંધો ના આવે. મહાપુરુષ કે અરે પાણીની પરબે ભેગા થયા, જન્મ મૃત્યુ તો છે જ, આ જગતની અંદર તો આવું થાય, દીકરા દીકરીઓ તો જાય, એ તો જીવડા જન્મે ને મરે, આમ કરીને બધી બ્રહ્મની વાતો કરે, આ મોટા બ્રહ્મરૂપ હોય એમ. પછી કંઈક એના ઘરમાં કંઈક તૂટી ગયું એટલે ફરી ઓલો દુઃખી થયો કે બાપજી આમ થયું. અરે ભાઈ, આ તો ધૂળનું છે બધું, આ તો બધું ધૂળનું છે, તૂટે ફૂટે, ધૂળનું ધૂળમાં મળી જાય, એમાં શું રોવે છે. થોડો સમય થયો, ઓલાએ તો સમજણ કેળવી લીધી, પછી ઓળો થોડો સમય થયો ને ત્યાં મહાત્મા રોવા માંડ્યા. અરે મહાત્મા, પણ તમે કેમ રોવો છો, તમને શું દુઃખ આવ્યું? મારી બકરી મર ગઈ, બકરી મરી ગઈ. ઓલો કે મારે ઢોર મરી ગયું ત્યારે આવ્યો, મારી બકરી મરી ગઈ હતી ત્યારે તમારા પાસે આવ્યો, ત્યારે તમે મને સમજણ દીધી, ત્યારે તમે કીધા હતા રોવાનું નહીં, દીકરો ગયો ત્યારે કીધું રોવાનું નહીં, મારા ઘરમાં નુકસાન થયું ત્યારે કીધું રોવાનું નહીં, તો તમે કેમ રોવો છો? અરે વો બકરી મર ગઈ થી, વો તેરી થી, એ મેરી હે. કે આવું થાય, પોતાની પાસે અનુ જેવું હોય તો મેરું જેવું લાગે, અને બીજાને તરત જ એમાં હું રડો છો, એમાં હું રડો છો. ઘણા ને કોઈ સાધુ થવા નીકળતા હોય દીકરા દીકરીઓ તો કે હા દઈ દો દઈ દો, એ તો બહુ સારું કામ છે, દેવું જોઈએ, પણ પોતાને દેવાનું હોય તો અઘરો લાગે. માટે પોતાને જે વસ્તુ પોતાની જનાઈએ અનુસમાન હોય તો એ મેરી જેટલી મહાન લાગે, અને બીજાનું મેરું જેવું હોય તો પણ અનુના જેવું થોડું લાગે, આવો જીવનો સ્વભાવ છે. તે ઉપર તે તો માયિક રીત છે, પણ તેનાથી ભિન્ન શ્રી હરિમાં પ્રેમ કરવો તે તો અલૌકિક રીત છે. આ બધું માયિકમાં આવું બધું હોય સ્વામી કે, પણ અલૌકિક રીતથી જે ભગવાનમાં હેત કરવું તેની વાત મુખથી કેમ કરીને કહેવી. માઈક કી એસી કહી રીતા, તીન સે હરી મે અલોકી પ્રીતા, તાકી બાત કહાં મુખ કહીએ, તાકી બાત કહાં મુખ કહીએ, કહત કહત તેહી પાર ન લહીએ,
કહત કહત તેહી પાર ન લઈએ। આવી રીતની અલૌકિક રીત છે, તેની વાત મુખથી કેમ કરીને કેવી કહેતા કહેતા પણ તેનો પાર આવતો નથી। જો મનુષ્યને જેમાં અતિ રાગ કે રુચિ હોય તો તે બધું ઉછરંગથી કરે છે, કેમ જે જપ તપ વ્રત તીર્થ યજ્ઞ દાન અને મૃત્યુ પર્યંતના ભૈરવ જપ વગેરેને અરગભેર કરે છે। જેમાં રુચિ હોય એ બધું થાય, જપે કરે તપે કરે વ્રતે કરે તીર્થે કરે યજ્ઞ કરે દાન કરે અને મૃત્યુ પર્યંતનો ભૈરવ જપ કરીને મરી જવું, ભૈરવ જપ ખાઈને મરી જવું ગંગાના કાંઠે પર્વત ઉપરથી પડીને, એમ એ કરે છે। શાના માટે? એની રુચિ છે એટલે। રાગ હોય કે રુચિ હોય બધું ઉછરંગથી કરે। માઈક વાત તો આ લોકો આતંકવાદમાં મરવાવાળા છે એ બીજાને જ મારે છે એમ નહીં, પોતે પણ મરી જાય છે, ઉછરંગથી કરે, ઉછરંગથી કરે। ખરાબ કરવાવાળો વ્યક્તિ હોય એ જે કરતો હોય એકદમ આનંદથી કરે, કારણ કે એને એની રુચિ છે। માઈક વાત હોય કે અમાયિક દિવ્ય વાત હોય, રુચિ વિના કાંઈ થતું નથી। અમાયિક હોય કે માઈક હોય પણ રુચિ જોઈએ, રુચિ જ સ્વામી કે સહાય કરે, અંતે રુચિ સહાય કરે। તમારી મારી રુચિ જ ના હોય કથા વાર્તા કરવાની, સાંભળવાની, ભજન કરવાની, કરાવવાની, તો કોઈ દિવસ આપણે કરી શકીએ નહીં, અને કરે ને તો ના કર્યા બરાબર જ હોય, એમ થાય કે એના કરતાં ના કરાવ્યું હોત તો સારું અને ના કર્યું હોત તો સારું, કારણ કે રુચિ નહોતી। માઈક વાતમાં રુચિ કરાવવા માટે કોઈ મનુષ્યને લેશ પણ ઉપદેશ કરવો પડતો નથી। હમણાં જ એક યુવાન હતો, આજે એને ગુણાદેન સ્વામીની વાતો આપી વાંચવા, નિયમ આપ્યો। મેં કીધું એક વાત વાંચજે, મેં કીધું તારું ઘર નજીક છે અહીંથી, તું મંદિરે ધારે તો રોજ આવી શકે એમ છે। અરે સ્વામી, કેટલું દૂર જોબે જવાનું હોય, સવા કલાક દૂર જવાનું, સવા કલાક આવવાનું, થાકી જવાય। વાત સાચી છે ભાઈ, થાકી તો જવાય જ, સવા કલાક તો દૂર, અમે અહીંથી કલાક દૂર જઈએ તો થાકી જઈએ છે, સવા કલાક દૂર જાઓ પાછા આવો, મેં કીધું થાકી જવાય, હા થાકી જવાય, 15 દિવસમાં એક વખત પણ ટાઈમ ના મળે? મળે સ્વામી, એક શનિ રવિ રજા હોય તો એમાં ટાઈમ ના મળે? ત્યારે સ્વામી સોશિયલ હોય, સોશિયલમાં ક્યાં જવાનું હોય? આવે સ્વામી આજ શનિ રવિમાં ભાઈ બીજ છે, લો શું કરવું, બેનને ત્યાં જવાનું છે, ન્યુયોર્ક જવાનું ઠેક। વાત તો સાચી છે, જવું તો પડે જ ભાઈ બીજ કરવા, કારણ કે ભાઈ થયા છો, કેમ ગયા વિના હાલે? ઘર અહીંથી ખાલી 3 જ મિનિટ દૂર છે, 3 મિનિટ ઘર દૂર છે, એટલે મેં એને વિચાર આપ્યો, હંમેશા કોઈને બહુ ઉપદેશ આપ કરો ને, તું આમ કર, તું આમ કર, તું આમ કર, ન કરે, એનો આત્મા જ જગાડવાનો હોય। ભગવાનના સંતો શું કાર્ય કરે છે? આપણા આત્માને જગાડે છે। ગુરુજી જેવા મહાપુરુષો શું કાર્ય કરે છે? આત્માને જગાડે છે। અમને અમેરિકામાં ગુરુજીએ રાખ્યા છે ક્યાં હાંકડો બાંધી રાખીશ? ના, ધર્મ નિયમમાં રાખવા માટે શું અમારી ઉપર કંઈ કોઈ સાધનો ગોઠવી રાખ્યા છે? ના, એ સહેજે રખાય, આત્માને જગાડે। મહાપુરુષો આપણા આત્માને જગાડે કે જીવ આ લક ચોરસીમાં ક્યાં સુધી બંબુ છે, પુરુષોત્તમની મૂર્તિને પામી જા, છેલ્લો જન્મ કરી લે, આ વિષયોને તો ગમે એટલા ભોગવી તૃપ્ત નહીં થાય। મેં કીધું કે ઠેક અહીંથી ન્યુયોર્ક 2-2.5 કલાક જઈને પાછું આવવા માટેનો ટાઈમ મળે, ન્યુયોર્ક જવાનું હોય તો સવાર કેટલા, 5 વાગે નીકળો ભાઈ બીજ કરવા? તો કે ના, 9-10 વાગે। તો હું 9-10 વાગે 3 મિનિટ મંદિરને ખાલી દર્શન કરી અને પછી ભાઈ બીજ કરવા જાઉં તો જવાય કે ના જવાય? જવાય, જવાય ને, જોબે 1.25 કલાક જાઓ તો ખાલી આ રસ્તામાં જ આવે તો 3 મિનિટ અહીં દર્શન કરીને પછી જોબે જવું હોય તો જઈ શકાય કે ના જઈ શકાય? તો કે જઈ શકાય। મેં કીધું હું એટલું બધું નથી કહેતો, પણ તમને વિચાર આવે તો ખાલી એટલું વિચારજો કે 15 દિવસે સોશિયલ કામ માટે જવાનું હોય તો કંઈ વાંધો નહીં, જવું એ જ કરો તમે, કારણ કે અત્યારે તમને એની જ ખબર છે, એટલે એ કરવું જરૂરી છે, કરો। પરંતુ એ કરતા, કરવા જતાં પહેલાં અહીં મહારાજને સંતોના દર્શન કરીને જાઓ તો કેવું,
તો કે આ નવા વર્ષે આટલો નિયમ રાખીશ કે હું આવું કરીશ. જીવને જગાડવો પડે, જોબ કરવા માટે, વ્યવહાર કરવા માટે, સંસારના સોશિયલ બધા સંબંધો સાચવવા માટે કોઈને ઉપદેશ ન કરવો પડે. કોઈ શાસ્ત્ર નહીં, એની માટે કોઈ પીરિયડો નહીં, એની માટે કોઈને બેસાડીને સમજાવવાના પડે કામ કરવું પડે એમ. અને જગતનું કરવા માટે, અરે ભગવાનનું કરવા માટે સમજાવવા પડે. એટલે સ્વામી લખે છે, માઈક માટે કોઈને ઉપદેશ કરવો પડતો નથી, પરંતુ અમાઈક વસ્તુ મે રુચિ જે હા, કઠિન કરની હે અતિ એ હા, તાહિત ગુરુ શાસ્ત્ર અનંતા, તાહિત ગુરુ શાસ્ત્ર અનંતા, વારવાર ઉપદેશ કરંતા, વારવાર ઉપદેશ કરંતા. અમાયિક દિવ્ય વસ્તુ કઈ? ભગવાન, સંત, ધામ. ભગવાન છે, સંત છે, સત્સંગ છે, ભક્તો છે, ભગવાનનું ધામ છે, આ બધું અમાયિક કહેવાય. એમાં રુચિ થવી તે ઘણી કઠણ છે. તેને માટે તો ગુરુએ અને શાસ્ત્રોએ અનંત ઉપદેશ વારંવાર આપવો પડે છે. વારંવાર ઉપદેશ આપ્યા કરવો પડે આ જીવને. છતાં જીવને દિવ્ય એવા શ્રીહરિ કે સંતો ભક્તોમાં રુચિ થતી નથી. તેથી દુર્લભ મનુષ્ય જન્મને વૃથા ખોવે છે અને વારંવાર જમપુરીના અનંત દુઃખોને સહન કરે છે. તેમાં જીવને ક્યારેય સુખ મળતું નથી. સ્વામી કહે છે કે આટલો આટલો સંતો અને ગુરુઓ અને ભગવાન ઉપદેશ આપે છે, સત્શાસ્ત્રો ઉપદેશ આપે છે, પણ આ જીવને અમાયિકમાં હેત થતું નથી અને માયિક છૂટતું નથી. એવું થતું નથી કે આ લોકને છોડીને ભગવાનના ધામને પામી જવું છે. એવું થતું નથી કે આ પંચ વિષયની અંદરથી પ્રીતિ તોડીને ભગવાનની મૂર્તિમાં ચોંટી જવું છે. એવું થતું નથી કે જગતને ગૌણ કરીને ભગવાનને સત્સંગને પ્રધાન કરવો છે. આ સામાન્ય જીવો માટે લખ્યું છે, શરૂઆતમાં લખ્યું છે. નહીં તો આજે તો આપણા પરિવારની અંદર એવા ભક્તો છે કે નિત્ય કથા વાર્તા સાંભળી સાંભળીને આવે એવું થઈ ગયું કે શનિવાર હોય અને શનિવારે જો કોઈ સોશિયલ કામ આવે અને બહુ જ નજીકનું એને જવાનું થાય તો કેટલું બધું હૃદયમાં દુઃખ થાય કે આજે મંદિર છોડીને ક્યાં જવાનું છે. આવા ભક્તો છે, આવા ભક્તો છે. આપણા અક્ષર નિવાસી મામા રિકીના લગ્નમાં જતા પોકે પોકે રોતા હતા કે જવાની તો ઈચ્છા જ થતી નથી. પણ શું કરવું, આ બધી પિંજન પડી છે કે માથે જવું પડે. આ જ ગલ્લા પેટી આગળ પોકે પોકે રોતા હતા. કથા વાર્તાનો પ્રભાવ, જેને એક દિવસ એ જ દીકરાઓ પરણાવવા માટેના સંકલ્પો વિકલ્પો ને એના વિચારો ને ત્યારે અપ્યું ડેટ થઈને એકદમ સરસ મજાના કપડા ને સરસ મજાની ગાડીઓ ને બધું જ સરસ કરવું ગમતું. એ કાંઈ જન્મથી નિષ્પૃહી નહોતા, એ કાંઈ જન્મથી વૈરાગ્યવાળા નહોતા. પણ છેલ્લા જે વર્ષોથી સાધુના સમાગમમાં આવ્યા, કથા વાર્તા નિત્ય સાંભળે, સંબંધીઓ ભેગા થયા હોય તોય પણ એનો ફોન લઈને બાજુ પર જતા રહે, એને ત્યાંય ડિસ્ટર્બન્સ થાય તો છેવટે એની ગાડીમાં જઈને કથા સાંભળે, તો એના કારણે પરિવર્તન શું આવ્યું? પ્રીતિ સંબંધમાંથી તૂટી ગઈ, તૂટી ગઈ. ગૃહસ્થ આશ્રમમાં જ છેલ્લે સુધી રહ્યા, પરંતુ ફાયદો મોટા મોટો એ થઈ ગયો કે ભગવાનની મૂર્તિ મળી ગઈ, ભગવાનનું ધામ મળી ગયું. અને આયુષ્ય તો એના ટાઈમે પૂરું થવાનું જ હોય, પણ જો એટલા વર્ષોમાં સંત ન મળ્યા હોય, એટલા વર્ષોમાં ગુરુજી જેવા મોટા પુરુષ ન મળ્યા હોય, એટલા વર્ષોની અંદર આવો સત્સંગ ના કર્યો હોય, તો આયુષ્ય તો એના ટાઈમે પૂરું થાય પણ પ્રાપ્તિમાં કેટલો ફેર પડી જાય. માટે આપણને જગત ગૌણ જેટલું થયું છે એટલું હજુ પણ એનાથી વધારે ગૌણ કરવા મહેનત કરવી, હજુ કરવું છે, હજુ કરવું છે, હજુ કરવું છે, એની તુચ્છતા થઈ જવી પડે. આજે કેટલા પરિવારો એવા છે કે જેને સત્સંગી સિવાય ક્યાંય સંબંધ જ નથી રહ્યો. આ ભગવાનના ભગત થયા, કથા વાર્તા સત્સંગના ધર્મ નિયમ પાડતા થયા ને, તો સત્સંગીઓના પરિવારો સિવાય એનો કોઈ સંબંધી જ નહીં. કોઈ પાસે ઉછીના 5 રૂપિયા માગે તો દેહનો સંબંધી એને 5 રૂપિયા ના દે એવા પરિવારો છે. કોઈ આરે સંબંધ નહીં. અને આપણને આશ્ચર્ય લાગે કે એને
365 દિવસના 52 શનિવાર દરેક શનિવાર મંદિરમાં હોય, તમે હાજરી પૂરો એવા હરિભક્તોની, કે કેટલા હરિભક્તો 12 મહિનાની અંદર, 12 મહિનાના બધા જ વીકેન્ડની અંદર મંદિરમાં હોય, તો એવા કેટલા બધા ફેમિલી છે હું જોઉં, કે એને શનિવાર, મને એમ થાય કે આને શનિવાર કોઈ વ્યવહાર જ નહીં આવતો હોય. આવતો તો હશે, પણ છે ને જેને જરૂર ના હોય ને એ સીધું ક્યાંક ગાર્બેજમાં પત્રિકા નાખી દેશે કે આની જરૂરત નથી, તો જ એવું શક્ય બને. 365 દિવસના 52 વીકેન્ડની અંદર કેટલાક એવા છે કે જેને ખબર નહીં એની ગેરહાજરી ક્યારે પડતી હશે, ગેરહાજરી જ નહીં તો કંઈક તો એને પ્રધાન સત્સંગને રાખ્યો છે. કેટલા એવા પરિવારો બહારના સ્ટેટોમાં રહે છે કે જેને કોઈ દિવસ એવું મેં સાંભળ્યું નહીં કે અમે આ લગ્ન પ્રસંગમાં ગયા, કોઈ દાડો સાંભળવા જ ના મળ્યું કે આ લગ્ન પ્રસંગમાં અમે જઈએ છે, એવા પરિવારો છે જેની સાથે આપણે 2-3 દિવસે ક્યારેક વાત થતી જ હોય, પણ ક્યારેય આપણે સાંભળ્યું ના હોય કે આવો પ્રસંગ છે એટલે અમે ગયા જ અમારા દેહના સંબંધીનો, ત્યારે આશ્ચર્ય લાગે. તો શું એ કંઈ ગૃહસ્થાશ્રમમાં બધા નિયમ ચૂકી ગયા? ના ના ના, એને સત્સંગ પ્રધાન થઈ ગયો છે. સત્સંગ પ્રધાન, સ્વાર્થિયું જગત ખોટું થઈ ગયું છે કથા વાર્તા સાંભળીને. અને સત્સંગ તો એ જ કરાવે છે, આ લોકની જે આપણને બંધન છે છોડાવે, સત્સંગનું કાર્ય એ જ છે, મોટા પુરુષોનું કાર્ય એ જ છે. ગુરુ અને શાસ્ત્રો આવું સમજાવે છે, તેના જીવને ક્યારેય જે આ વાતને સમજતો નથી એના જીવને ક્યારેય સુખ થતું નથી. લક 84માં ભટકવાનું થાય છતાં જીવને તેનો રંજ માત્ર પણ ભય લાગતો નથી. ઓહો, સ્વામી કહે છે લખ 84 દુઃખ કુપાવે તો હું રંચન ભય ઉપજાવે, તાકુ કહત હે પાપી બારી સંત શાસ્ત્ર સબહી પોકારી. લક 84ના દુઃખનો આ જીવને ભય નથી લાગતો. થોડી કલ્પના તો કરો, આમ 5-10 જન્મ ખાલી 4 પગને પૂછડું વિચાર લો, આ આત્માને જ્યારે બળદનું શરીર મળ્યું હોય, આ આત્માને જ્યારે ગધેડાનું શરીર મળ્યું હોય, આ આત્માને જ્યારે આખલાનું શરીર મળ્યું હોય, આ આત્માને જ્યારે સિંહ વાઘ ને બકરાનું શરીર મળ્યું હોય, એવા શરીરોમાંથી અનંત શરીરો એવા એમાંથી પસાર થઈને આત્મા મનુષ્ય જન્મમાં આવ્યો, ખાલી કલ્પના કરવાની કેટલું દુઃખ ભોગવ્યું હશે, કેટલું દુઃખ ભોગવ્યું હશે. એક જંગલનું હરણું થયા હોઈશું, તે દિવસે સિંહની ત્રાળ પડે અને કેટલા ભયભીત થઈને જીવતા હોઈશું, કેટલા ભયભીત થઈને. એવા તો કેટલા બધા વાનર, સર્પ, કૂતરા, બિલાડા આ બધાના જન્મ લીધા હોય એ લક 84ના દુઃખને જે જોવે, પણ અભાગી જીવને આટલું સાંભળ્યા પછી આવા મોટા પુરુષો શાસ્ત્રો દ્વારા આપણને કહેતા હોય તો પણ એ વાતને સમજીને પાછા ન વળી શકે, એવા તો કેટલાય અભાગી હોય. સ્વામી આ વાત જે જાગી ગયા છે એના માટે લખી નથી, પરંતુ આપણે જાગેલા પણ ક્યારેય પાછા ઊંઘી ના જઈએ એના માટે લખીશ, કારણ કે બહુ અઘરું છે. જાગેલો પણ ઊંઘી જાય, અક્ષરધામનો મુક્ત સ્વતંત્ર થકો આવ્યો હોય તો એ આ દુનિયામાં મોહ એવો મૂક્યો છે કે અહીંયા આગળ ઊંઘી જાય એ ઊંઘી જાય. તો આપણે જાગેલા કાંઈ ઊંઘીએ જ નહીં એ વાતમાં માલ નથી. જાગવા માટે નિત્ય બૂમો પાડવાવાળો હોય ત્યાં રહેવું પડે. જાગતે રહો, જાગતે રહો, આ લોયાધામની કથા હવાર હાંજની શું છે? જાગતે રહો, જાગતે રહો. આ આપણું ઘર નથી, ના આપણો દેશ નથી, ના આપણું ગામ નથી, ના આપણી નાત નથી. આપણે તો અક્ષરધામ એ આપણું ગામ છે, એ આપણું રેસિડેન્સ છે, ત્યાં રહેવાનું છે. અને અક્ષરરૂપ, બ્રહ્મરૂપ એ આપણી જાત છે, એ યાદ કરાવે છે હવાર હાંજ લોયાધામમાંથી. પીવડા ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં ગુરુજીની આજ્ઞાથી સંતો ચોકીદારનું કામ કરે છે. ચોકીદાર શું કરે સોસાયટીમાં? જાગતે રહો, જાગતે રહો, જાગતે રહો. તે ઘણા પાછા ડાયા હોય ને, તે અમારે જાગવાનું તનહું કરવા રાખ્યું છે. અરે ભાઈ, એ તો જાગે જ છે, પણ તમે થોડું જાગજો. એ એકલો હોય, સોસાયટીમાં મકાન 500 હોય, આવી એકલો બધી બાજુ પર ફરતો હોય, કોઈને જોવે તો બૂમ પાડે, પણ કોઈ ઘરી ગયો હોય તો તમે થોડા જાગતા હો ને, ખખડે તો બૂમ તમે પાડજો, તો દોડીને આવે, બીજા 5 ઘર ખખડાવે. એમ સંત એકલા જાગતા હોય,
આ બધા એમ કે તો પછી અમારે જાગવાનું તો તમને શું કરવા ધોતિયો ઓઢાડીએ છીએ, અમારે જો જાગવાનું તો તમને રસોઈઓ શું કરવા દઈએ છીએ. અરે ભાઈ, તમે રસોઈ દો છો ને ધોતિયા દો છો, એમાંથી તો આ બૂમો પાડીએ છે કે જાગતે રહો, એટલે તો પાડવાની, નહીં તો મૌન વ્રત લઈને ના બેહીએ. એ જે કરવાનું છે આ તો બધાને જાગવાનું છે. જાગતે રહો કહેવાવાળો જાગે અને જાગતે રહો સાંભળવાવાળો જાગે, પણ તમારે એટલી સેફટી કે પેલો જાગતે રહો ચોકીદાર છે ને એને હાલ્યા જ કરવું પડે, અને ઓલો પથારીમાં પડ્યો પડ્યો થોડું ઊંઘે થોડું જાગે, પાછો અવાજ સાંભળે એટલે થોડું ઊંઘે થોડું જાગે, એટલે તમારે થોડું ઊંઘવું અને થોડું ઊંઘવું અને થોડું જાગવું. બરાબર દાદા? થોડું ઊંઘવું અને થોડું જાગવું. જાગતે રહો જાગતે રહો જાગતે રહો એમ પાડે બે કરવું. અને અમારે ઊંઘાય જ નહીં, અમારે અંતરદ્રષ્ટિ રાખવી પડે, ભગવાનમાં વૃત્તિ રાખવી પડે, આ જગતના નાસનપણાના વિચારો હજારો સતત કરવા પડે, પંચ વિષયની અનાસક્તિરૂપ વિચારો હજારો કરવા પડે, એ સતત અમારે ચાલુ જ રાખવું પડે, શાસ્ત્રનું વાંચન પઠન ચિંતન મનન શ્રવણ બધું કર્યા જ કરવું પડે, અને તમારે તો થોડુંક ઊંઘવું અને થોડુંક બૂમ પડે ત્યારે જાગવું, આ કર્યા કરવું. આ સંતો એટલે જ છે, તે પાપીઓને આ જાગતે રહો કે તો જાગી જવું, લખ ચોરાસીના દુઃખનો થોડોક વિચાર કરીએ ને તો સતત જાગતું જ રહેવાય. પછી આવા મનુષ્યોને સર્વે સંતો શાસ્ત્રો પોકારીને કે તોય સમજે નહીં એ મોટો પાપી કહેવાય. તે પાપીઓને પાપોનું ફળ દુઃખ છે એમ બતાવવા માટે, તેમને સત્સંગ કરાવવા માટે શ્રી હરિ ગામડાઓમાં વિચરણ કરતા અને બધા હરિભક્તોના હેતથી નામ પૂછતા. મહારાજ શા માટે ફરતા? કે જે હરિભક્તો જાગેલા હતા એને જગાડે, વધારે જ જગાડે, અને જે ઊંઘતા હોય એને પાછા ભેગા કરીને એને કે ભાઈ જાગો, ભગવાનને પામી જાઓ, આ તો મોટી બંધનની જાળી રચી છે, બંધનની, આખા બ્રહ્માંડને ફરતી મોટી જાળી રચી છે, કોઈને ખબર જ ના પડે, ખબર જ ના પડે. મોટું સ્ટીમર હોય, એ સ્ટીમરની અંદર બધું જ હોય, અંદર રમવાનું હોય, જમવાનું હોય, રહેવાનું હોય, હજારો, એક આખું ગામ વસે એટલા મોટા સ્ટીમરો છે. અમે તો કોઈ દી બેઠા નથી ને જોયું નથી ને બેહવાના નથી, પણ તમે તો જોયું હોય, આખું ગામ વસી જાય એટલા માણસો અંદર હોય ને બધી જ વ્યવસ્થાઓ અંદર હોય. બરાબર? અંદર બધા ખાતા પીતા લેર કરતા હોય, પણ એ સ્ટીમર હોય, એ સ્ટીમરને કોઈ ઘેરી લીધું હોય, બાનમાં લઈ લીધું હોય, ચોર ડાકો લૂંટારા હોય, એને ખબર ના હોય કે આ સ્ટીમર છે એ લૂંટી લીધું, ત્યાં સુધી તો મોજમાં હોય. પણ જ્યારે એને ખબર પડે કે આપણને દેખાતું નથી પણ આપણે એવી બોર્ડરમાં આવી ગયા છે જે બોર્ડર ચોર લૂંટારાને ડાકોની છે, પછી સતત આમ ઊંચા થઈને જોયા, અમુક આટલી જગ્યાથી બહાર નીકળી જઈએ પછી સેફ, અમુક જગ્યાથી બહાર નીકળી જઈએ પછી સેફ, અમુક જગ્યાથી બહાર નીકળી જઈએ પછી સેફ, એ સતત અનુસંધાન રહે એમ યાદ રાખવું. જગત ગૌણ થઈ જાય અને અમુક જગ્યાએથી બહાર, એટલે કઈ જગ્યા? આ લોકના અંદરથી બહાર નીકળીને ભગવાનના અક્ષરધામની બોર્ડરમાં જતા રહીએ ને પછી સેફ. આ લોકને દેહને દેહના સંબંધીમાંથી હેત ઓછું થઈ એ હેત ભગવાનને મોટામાં વધી જાય ને એટલે સેફ. આ બધી બોર્ડરો અંદર ગરી ગયા એટલે સેફ. આવું જો થઈ જાય તો આપણું કામ થઈ જાય, એવો સ્વામી અહીં રૂડો ઉપદેશ. લોયાના પ્રેમી ભક્તો તો હજુ વસ્તુ લાવીને બધી મૂકી જ છે, અને હજુ થોડું પૂછવું છે એમને કે શું જોઈએ છે મહારાજને સંતોને, પણ વચ્ચે હજુ સ્વામી ઘણી બધી વાતો આપણા આત્માને ઉન્નતિ માટે કરે છે, એને આપણે આવતીકાલ સાંભળશું. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી